पाठ चार सजीवोमां पोषण भाग चार। आपणे पोषण विशेनी जे माहिती लीधी अत्यार सुधीमां एमां खास हवे सवाल आपणने आवे के अन्नमां कया कया पोषक तत्वो होय छे अने शरीरने शो उपयोग थाय छे। तो अन्नमां पोषक तत्वोनी अंदर कार्बोदिट्स होय छे, प्रोटीन्स होय छे, विटामिन्स अने क्षार छे। आ દરેકનો આપણા શરીરમાં અલગ અલગ રીતે ઉપયોગ થાય છે અને અંતમાં છેલ્લે આ બધી જ વસ્તુઓનો ઉપયોગ સજીવોની વૃદ્ધિ માટે થાય છે। હવે શરીરની બધી ક્રિયાઓ સરળતાથી થવા માટે જે જરૂરી ઘટકો છે તે આપણને અન્નમાંથી જ મળે છે। રક્ત દ્વારા આ ઘટકો શરીરના બધા જ ભાગમાં પહોંચાડવામાં આવે છે। હવે આપણે જે ખાધેલું હોય અન્ન તે સીધું તો લોહીમાં ભળતું નથી, તે માટે ખાધેલા અન્નને પ્રથમ રક્તમાં ભળી શકે તેવા વિદ્રાવ્ય ઘટકોમાં રૂપાંતર થવું જરૂરી છે અને આ કાર્ય માટે પ્રાણીઓમાં અન્ન ગ્રહણથી લઈને ઉત્સર્જન સુધીના નીચેના પોષણના તબક્કા થવા જરૂરી છે। તો પોષણના કયા કયા તબક્કા છે? તો સૌથી પહેલાં તો અન્ન ગ્રહણ એટલે કે અન્ન શરીરમાં લેવું, આ આપણે કયા અવયવ દ્વારા કરીએ છીએ? તો મોઢામાંથી આપણે અન્ન શરીરમાં લઈએ છીએ। જે ચાવવાની ક્રિયા છે એ આપણા મોઢામાં થાય છે। હકીકતમાં જ્યારે આપણે ચાવીએ છીએ ત્યારે લાળ ગ્રંથિમાંથી જે રસ ઝરે છે તેની અંદર આ જે આપણે ખાદ્ય પદાર્થનો ઝીણો ઝીણો ભૂકો થાય છે જેને ત્યાર પછી આગળ અન્નનળી દ્વારા જઠરમાં પહોંચાડવામાં આવે છે। આ ક્રિયાને આપણે પાચન કહીએ છીએ। તો જઠરમાં અન્ન વલોવાય છે અને વિદ્રાવ્ય ઘટકોમાં તેનું રૂપાંતર થાય તેને જ આપણે અન્નનું પચન કહીએ છીએ। ત્યાર પછી આ જે પચન થયેલા વિદ્રાવ્ય ઘટકો છે તેનું રક્તમાં શોષાય છે, આ કાર્ય આંતરડામાં થાય છે, તો આ ક્રિયાને આપણે શોષણ કહીએ છીએ। તો વિદ્રાવ્ય ઘટકોનું રક્તમાં શોષાવવું અથવા તો ભળી જવું એ ક્રિયા એટલે જ શોષણ। ત્યાર પછીથી રક્તમાં શોષાયેલા જે વિદ્રાવ્ય ઘટકો છે તે શરીરના કોષ અને પેશી સુધી વહન થવું અને ઉર્જા નિર્માણ થવી એ ક્રિયા એટલે જ સાત્મીકરણ। તો સાત્મીકરણની ક્રિયા દ્વારા ઉર્જા નિર્માણ થાય છે જેને કારણે સજીવ અલગ અલગ પ્રકારના કાર્ય કરી શકે છે। પાચન અને શોષણ ન થયું હોય તેવા બાકીના પદાર્થો શરીરની બહાર કાઢવાની ક્રિયા એટલે જ ઉત્સર્જન। તો આ પાંચ ક્રિયામાંથી જ્યારે આપણો ખાદ્ય પદાર્થ પસાર થાય ત્યારે પોષણનો તબક્કો પૂર્ણ થયો તેમ આપણે કહીએ છીએ। તો પોષણના કેટલા તબક્કા છે? પાંચ: અન્નગ્રહણ, પચન, શોષણ, સાત્મીકરણ અને ઉત્સર્જન। આ ક્રમબદ્ધ આપણે યાદ રાખવાનું છે અને દરેકનો અર્થ એટલે કે વ્યાખ્યા પણ યાદ રાખવાની છે।